હેલો એવરીવન, વેલકમ ટુ કુકિંગ હાઉસ યુટ્યુબ ચેનલ। તો બદલતી ઋતુના કારણે અત્યારે દરેકના ઘરમાં શરદી ઉધરસ તો બધાને થતા જ હોય છે। તો ત્યારે આપણે સિરપ અથવા તો દવાઓ લેતા હોય છે, પરંતુ જો આ રીતેનો ઘરેલું ઉપાય તમે ફક્ત એક વખત લેશો એટલે ગમે તેટલી જૂની શરદી ઉધરસ અને કફ હશે તે જળમૂળમાંથી દૂર થઈ જશે। તો આ ઘરેલું ઉપાય તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો। આ હોમ રેમેડીને તમે નાના બાળકોથી લઈ અને વડીલો સુધી બધાને આપી શકો છો। તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો। 100% તમને પણ આ હોમ રેમેડીના અસરકારક રિઝલ્ટ જોવા મળશે। આ હોમ રેમેડી બનાવવા માટે આપણે જે દરેકના કિચનમાં ઇઝીલી અવેલેબલ હોય તેવી જ સામગ્રીઓનો ઉપયોગ કરીશું, જેમાં મેં અહીંયા 10 નંગ જેટલા મરી અને 10 નંગ જેટલા લવિંગ લીધેલા છે। ત્યારબાદ હવે આ રીતે કોઈ પણ એક તવો ગરમ કરી અને તેમાં આપણે તેને એકદમ સરસ રીતે ગરમ કરી લેવાના છે। આ રીતે ગરમ કરીને ઉપયોગ કરશો તો તે ખૂબ જ જલ્દીથી રિઝલ્ટ બતાવશે। આ રીતે ચલાવતા જઈ અને તેને સરસ રીતે આપણે શેકી લઈશું। આ રીતે તેનો કલર ચેન્જ થઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને ત્યારબાદ આ રીતે આપણે તેને ક્રશ કરી લેવાના છે। તમે મિક્સરનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તો આ રીતે તમારે તેને પીસી લેવાનું છે। આ હોમ રેમેડી ફક્ત એક જ ટાઈમ માટે અને એક જ વખત લેવા માટે બનાવવાની છે અને જ્યારે પણ જરૂર પડે ત્યારે તમે તેને ફ્રેશ બનાવી અને ઉપયોગમાં લઈ શકો છો। તો તમે જોઈ શકો છો બંને સામગ્રીઓ એકદમ સરસ રીતે પીસી અને મેં અહીંયા તૈયાર કરી લીધી છે। ત્યારબાદ હવે આપણે તેને આ રીતે એક બાઉલમાં કાઢી લઈશું। આ હોમ રેમેડીને કોઈ પણ એજના લોકો લઈ શકે છે, પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખવું, અગર તમે બાળકો માટે બનાવતા હોય તો હું તમને અહીંયા બીજા બાઉલમાં બતાવી રહી છું। એટલી જ ક્વોન્ટિટીમાં તમારે આ બધી સામગ્રીઓ લેવાની છે। ત્યારબાદ હવે આપણે લઈશું સૂંઠનો પાવડર। આ રીતે ચપટી જેટલું એક બાઉલમાં એડ કરી અને અડધી ચમચી જેટલું આપણે બીજા બાઉલમાં એડ કરીશું। ત્યારબાદ આપણે તેમાં હળદર એડ કરીશું અને તેની પણ આપણે સેમ જ ક્વોન્ટિટી રાખીશું। બધી જ સામગ્રીઓ એડ થઈ જાય ત્યારબાદ હવે લાસ્ટમાં આપણે તેને એક વખત મિક્સ કરી દઈએ અને ત્યારબાદ હવે આપણે તેમાં મધ એટલે કે હની એડ કરીશું અને તેને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ। આ રીતે તમે જેટલી ક્વોન્ટિટી લીધી હોય તેને અકોર્ડિંગ મધ એડ કરવાનું છે। તો હવે આપણી હોમ રેમેડી બની અને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે। આ હોમ રેમેડીને તમે સવારે અથવા તો રાત્રે ગમે ત્યારે લઈ શકો છો અને 1 ચમચી જેટલું લેવાનું છે। આ શરદી ઉધરસ અને કફ માટે ખૂબ જ અસરકારક છે। જો કફવાળી ઉધરસ હોય અથવા તો સૂકી ઉધરસ હોય, બંનેમાં ખૂબ જ સારા એવા રિઝલ્ટ આપશે અને તમે આ હોમ રેમેડી ટ્રાય કરશો એટલે દવા પણ નહીં લેવી પડે। તો જો તમને અથવા તમારા ઘરમાં કોઈને પણ શરદી ઉધરસ જેવી બીમારીઓ થતી હોય તો આ હોમ રેમેડી ઘરે જરૂરથી ટ્રાય કરજો, તમને પણ ખૂબ જ સારા એવા અસરકારક રિઝલ્ટ મળશે। અને તમને આ રેસીપી ગમી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ